હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટો દૂધીનો ઓળો। તમે દૂધીનું શાક તો ઘણીવાર બનાવીને ખાધું હશે ને તે ભાવતું પણ નથી, તો આ રીતે દૂધીનો ઓળો બનાવશો તો બધાને બહુ જ ભાવશે। તો ચાલો તેને બનાવીએ। મેં 150 ગ્રામ દૂધીને મોટા પીસ કરી લીધા છે। 2 ઝીણી સમારેલી ડુંગળી, 2 ઝીણા સમારેલા ટમેટાં, 1 ઝીણું સમારેલું લીલું મરચું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ગ્લાસ પાણી, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ, 4 ચમચી તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે। સૌથી પહેલાં આપણે દૂધીને બાફવાની છે। તેના માટે ગેસ ઉપર એક પ્રેશર કુકર રાખી દઈશું। તેની અંદર આપણે મોટા ટુકડા કરેલી દૂધી નાખીશું। દૂધીને તમે કોઈ પણ રીતે કટ કરી શકો છો। મેં અહીંયા દૂધીને મોટા ટુકડા કર્યા છે, તમે ઝીણા પણ કાપી શકો છો। હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીશું અને અડધી ચમચી મીઠું આપણે પછી નાખીશું। હવે તેમાં આપણે અડધી ગ્લાસ પાણી નાખીશું અને પછી ઢાંકણું બંધ કરીને આપણે દૂધીને બાફવાની છે। 6 સીટી થાય ત્યાં સુધી દૂધીને બાફવાની છે। અહીંયા દૂધી બફાઈ ગઈ છે, તેને સાઈડમાં રાખી દઈશું। હવે એક કડાઈ લઈ લઈશું। કડાઈની અંદર આપણે 4 ચમચી તેલ નાખીશું। દૂધી આપણી બફાઈ ગઈ છે અને તેને મેં ઠંડી કરવા રાખી છે। તેલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે 1 ચમચી જીરું અને અડધી ચમચી હિંગ નાખીશું। જીરું સારી રીતે પાકી જાય ત્યાં સુધી તેને આ રીતે હલાવીશું। જીરું પાકી ગયું છે, હવે તેમાં આપણે 2 ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું। ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી તેને સાંતળવાની છે। હવે તેમાં 1 ઝીણું સમારેલું લીલું મરચું નાખીશું, તેને પણ સારી રીતે સાંતળી લઈશું। હવે તેમાં આપણે 1 ચમચી આદુ લસણની પેસ્ટ નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરીને સાંતળી લઈશું। ડુંગળી આપણી સારી રીતે ચડી ગઈ છે। હવે તેમાં 2 ઝીણા સમારેલા ટામેટાં નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરીને સાંતળી લઈશું। ટમેટાં જલ્દીથી ચડી જાય તેના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે, કેમ કે દૂધી બાફતી વખતે આપણે મીઠું નાખ્યું હતું। ટમેટાં આપણા સારી રીતે ચડી ગયા છે। હવે તેમાં આપણે મસાલા કરી લઈશું। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 2 ચમચી લાલ મરચું નાખીશું। આમાં તમે કલર માટે 1 ચમચી લાલ મરચુંનો પણ ઉપયોગ કરી શકો છો અને બધું જ મિક્સ કરીને આપણે અડધી મિનિટ સુધી આપણે મસાલાને ચડવા દઈશું। ધીમા ગેસે જ ચડવા દેવાના છે। હવે આપણે અહીંયા દૂધીને આ રીતે જે પાઉંભાજી મેશર હોય છે તેની રીતે સારી રીતે મેશ કરી લઈશું। દૂધીને ચડી ગયા પછી સારી રીતે આ મેશ કરવાની છે અને એકદમ છૂંદો કરી લેવાનો છે। અહીંયા આપણો મસાલો પણ સારી રીતે ચડી ગયો છે। આમાં તમે 1 ચમચી ગરમ મસાલો પણ નાખી શકો છો। હવે તેમાં આપણે મેશ કરેલી દૂધી નાખી દઈશું। દૂધીને આ રીતે મેશ કરવાથી તે એકદમ ટેસ્ટી અને લાજવાબ બને છે અને સારી રીતે મિક્સ કરી લઈશું। ધીમા ગેસે જ તેને મિક્સ કરવાની છે। ફરીવાર આપણે પાઉંભાજી મેશરથી એને સારી રીતે મસાલામાં મેશ કરવાની છે। આ દૂધીનો ઓળો બહુ જ ટેસ્ટી બને છે। અહીંયા તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી આપણો દૂધીનો ઓળો બની ગયો છે। હવે આપણે ગેસને બંધ કરી દઈશું। આને મેં 1 મિનિટ સુધી ધીમા ગેસે ચડવા દીધો છે, જેનાથી દૂધીની અંદર મસાલાની સારી એવી ફ્લેવર આવી જાય। આ સમયે તમે આમાં ઝીણી સમારેલી કોથમરી નાખી શકો છો। બનાવેલા દૂધીના ઓળાને હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું। આ દૂધીના ઓળાને તમે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો। બહુ જ ટેસ્ટી અને લાજવાબ બને છે। તમે ક્યારે પણ આ રીતે ઓળો નહીં ખાધો હોય, તમે જરૂરથી તમારા ઘરે ટ્રાય કરો। તમારા ફેમિલીમાં પણ બધાને બહુ જ ભાવશે। દૂધીનું શાક ના ભાવતા હોય તેને પણ આ રીતે દૂધીનો ઓળો બહુ જ ભાવશે। જો તમને અમારી આ વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેનાથી નવા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે। મળીશું આવા જ નવા વિડીયોમાં આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।